નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ નકુમારીશની અંદર। આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની આ યોજનાની અંદર 28 પ્રકારના સાધન ટૂલ કિટ ખરીદવા માટે સરકાર તરફથી 25,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે। મિત્રો, હાલની અંદર આ યોજના શરૂ છે। વિગતવાર માહિતી મેળવી એની પહેલાં મારી ચેનલ ઉપર જો તમે નવા આવેલા હો તો ખાસ એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં। મિત્રો, ફ્રી કોમ્પ્યુટરનો કોર્સ કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, સાથે સર્ટિફિકેટ પણ ફ્રી મળશે। આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની આ સરસ મજાની નવી યોજનાની અંદર 28 પ્રકારના અલગ અલગ સાધન ટૂલ કિટ ખરીદવા માટે છે સરકાર સહાય આપે છે। આ યોજના હાલ મિત્રો ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે, જેની અંદર મિત્રો જે માનવ ગરિમા યોજના અંતર્ગત જો દરજી કામને લગતા જે તમામ સાધનો છે, સિલાઈ મશીન હોય, ઓવરલોકનું મશીન છે મિત્રો, વિનામૂલ્ય એટલે કે 25,000 સુધીની મર્યાદામાં આપવામાં આવે છે। જેની અંદર બ્યુટી પાર્લરનું હોય, તમે ઇલેક્ટ્રિકલ કામ કરતા હોય તો તેની સાધન ટૂલ કિટ, આવી રીતે 28 પ્રકારના અલગ અલગ સાધન ટૂલ કિટ છે સરકાર તરફથી આપવામાં આવે છે। મિત્રો, વાત કરીએ આમાં 28 પ્રકારના વ્યવસાય અલગ અલગ સાધન ટૂલ કિટ આપશે। 25,000ની મર્યાદાની અંદર વિનામૂલ્ય આપવામાં આવશે। કોઈ પણ જાતનો તમારે ચાર્જ નથી ભરવાનો। આમાં સાધન ટૂલ કિટ છે સરકાર તરફથી આપવામાં આવે છે, જેમાં 28 પ્રકારના જે વ્યવસાયો છે કયા કયા છે તો એની પણ આપણે વાત કરીએ કે કડિયા કામ હોય તો કડિયા કામને લગતી તમામ વસ્તુઓ આપવામાં આવશે। સેન્ટિંગ કામને લગતી વસ્તુ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ કરતા હોય તો એના માટે ટૂલ કિટ આપવામાં આવશે। મિત્રો, મોચી કામ છે, દરજી કામ છે, ત્યારબાદ ભરત કામ છે, કુંભારી કામ છે। મિત્રો, વિવિધ પ્રકારની ફેરિયા હોય એના માટે ફેરી માટે પ્લમ્બર છે। ત્યારબાદ આગળ વાત કરીએ બ્યુટી પાર્લરને લગતા તમામ પ્રકારના જે સાધનો છે આપવામાં આવશે। ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ રિપેરિંગ એટલે ઇલેક્ટ્રિકલ રિપેરિંગની દુકાન હોય તો એના માટે ખેડૂત લક્ષી, લોહારી લક્ષી, વેલ્ડિંગ કામને લગતા, સુથારી કામને લગતા, ધોબી કામને લગતા મિત્રો। ત્યારબાદ સાવેણીને સુપડા બનાવનાર, દહીં દૂધ વેચનાર, બરાબર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, બરાબર। ત્યારબાદ છે મિત્રો આથણા બનાવનાર હોય, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચનાર હોય, પંચર કીટ છે, ફ્લોર મિલ છે મિત્રો, મસાલા મિલ છે। ત્યારબાદ રૂની દિવેટ બનાવનાર જે સખી મંડળની બહેનો હોય, મોબાઈલ રિપેરિંગ હોય, પેપર કપ ડીશ બનાવનાર હોય, હેર કટિંગ, વાળનું કામ કરતા હોય, રસોઈ કામ, બરાબર, પ્રેશર જે કુકર, ઉજ્જવલા ગેસ કનેક્શનના લાભાર્થી માટે। ત્યારબાદ અનુસૂચિત જાતિના જે લાભાર્થી છે તેવા લોકોને આ યોજના હાલ શરૂ થઈ છે। અગાઉ મિત્રો જે વિકસિત જાતિના લોકો હતા એટલા માટે શરૂ થઈ હતી। હવે જે યોજના છે હાલ જે ઈ સમાજ કલ્યાણ વેબસાઇટ ઉપર છે, અનુસૂચિત જાતિના જે લોકો હોય એના માટે આ યોજના શરૂ થઈ। હાલમાં જેની આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારની અંદર 1,20,000 કરતાં ઓછી અને શહેરી વિસ્તારમાં 1,50,000 ઓછી હોય તો એવા લોકો આની અંદર એપ્લાય કરી શકશે। મિત્રો, હવે વાત કરીએ એમાં અરજદારની વય મર્યાદા છે 18 થી 60 વર્ષની હોવી જરૂરી છે। અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિ માટે કોઈ આવક મર્યાદા નથી ને લાભાર્થી દ્વારા જે કહેવાય ને કે અન્ય કુટુંબના સભ્ય દ્વારા આ યોજનામાં હેઠળ છે અગાઉ લાભ ન લીધેલો હોવો જોઈએ। અને મિત્રો જે જગ્યાએ છે વિશેષ જે જિલ્લાઓમાં જે લક્ષ્યાંક હશે એ મુજબ એ જિલ્લાઓની અંદર આ યોજના શરૂ હશે। પુનઃ આ યોજના હેઠળ છે લાભ મળવા પાત્ર નહીં થાય, એટલે કે એકવાર લાભ લઈ લીધો હોય તો બીજી વાર આ યોજનાનો લાભ નહીં મળે। અને જેટલા પણ જિલ્લાની અંદર જે આ યોજનાનો લક્ષ્યાંક મુજબ છે એ યોજના શરૂ હશે। મિત્રો, ત્યારબાદ વાત કરીએ મિત્રો જે કહેવાય ને કે આ વ્યવસાય છે એની અંદર સ્વરોજગારી મેળવી અને આર્થિક રીતે આત્મનિર્ભર બને એના માટે માનવ ગરિમા યોજના છે અમલમાં મૂકવામાં આવી। મિત્રો, આજનું ફોર્મ છે કઈ જગ્યાએ ભરવાનું થશે? ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું છે। તમે જોઈ શકો છો માનવ ગરિમા યોજના અત્યારે ઓપન છે, અહીંયા તમને વેબસાઇટ ઉપર પણ બતાવે છે આ યોજના હાલ શરૂ છે। આગળ વાત કરીએ મિત્રો જે પુરાવા છે એના માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ, અરજદારના રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો જોશે મિત્રો। ત્યારબાદ વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો કોઈ પુરાવો હોય, વ્યવસાય લક્ષી તાલીમ લીધેલી હોય તો એનો પુરાવો, બાહેંધરી પત્રક છે મિત્રો, અને એકાદનામું। હવે બાહેંધરી પત્રક અને એકાદનામું કઈ જગ્યાએથી લેવું તો મિત્રો તમને આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ છે તેના ઉપર પણ આ નમૂના મૂકેલા છે, આની તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે। આ બાહેંધરી પત્રક છે ને આ એકાદનામું છે, આ પ્રકારનું છે પત્રક તમારે PDF સ્વરૂપે છે એ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપર આપેલા છે મિત્રો વિશેષ, અથવા અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો। વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી શેર કરી દો। તમામ પ્રકારની યોજનાની માહિતી મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ઘંટડી દબાવી દેજો। મિત્રો, તમે ફ્રીની અંદર કોમ્પ્યુટરનો કોર્સ કરવા માંગતો તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે। ફ્રી કોર્સ સાથે સર્ટિફિકેટ પણ મફતમાં આપવામાં આવશે, તો આજે જ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે ત્યાં તમે ક્લિક કરી શકો છો અને ફ્રીમાં કોર્સ કરી શકો છો।